લેક્સસ સીએનસીની શું સ્પેશિયાલિટી કહી શકે કે લોકો લેક્સસ પાસે આ વસ્તુ જોઈ આ સિસ્ટમ જોઈને આવશે? અમારી જે ટીમ છે ને એ 24/7 અવર્સ કામ કરવા માટે રેડી છે. ઓકે, 24/7 અવર્સ ટેકનિકલ કામ માટે પણ રેડી છે. એટલે અમે સર્વિસ આપીએ છીએ કસ્ટમરને. અમે ગ્રાઉન્ડ લેવલે કામ કરીએ છીએ. અમે ડાઉન ટુ અર્થ કામ કરીએ છીએ. ઓકે. એના હિસાબથી કસ્ટમર એમ મને કહે રાત્રે 1 વાગે ફોન કરીને કે ભાઈ મારે રાત્રે 4 વાગે જોબ જોઈએ છે. જો અમારી ત્યાં નાઇટ શિફ્ટ ચાલુ હોય તો એને અમે રાત્રે 4 વાગે પણ ડિલિવરી કામ કરી આપીએ છીએ. એ જ અમારો પ્લસ પોઈન્ટ છે.